માઇક્રોસોફ્ટ એક્સેલની ફાઇલને એટલે કે કોઈ પણ સીટ હોય સીટને પીડીએફ ફાઇલમાં કેવી રીતે કન્વર્ટ કરવી અથવા તો પીડીએફ ફાઇલ કેવી રીતે બનાવવી તે એમએસ ઓફિસમાં માઇક્રોસોફ્ટ ઓફિસ 2021ના વર્ઝનમાં આપણે જોઈએ. તો સૌથી પહેલાં હું એક ફાઇલ છે એ ઓપન કરી લઈશ. તો સૌથી પહેલાં સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરવાનું, ત્યારબાદ એક્સેલ ઉપર ક્લિક કરવાનું એટલે આવી એક વિન્ડો ખુલશે. આ વિન્ડોમાં તમારી ફાઇલ જે જગ્યાએ સેવ છે એ જગ્યાએથી ફાઇલને ઓપન કરી લેવાની છે. ફાઇલ ઓપન થઈ જાય ત્યારબાદ ફાઇલનું પેજ સેટઅપ છે એ કરી લેવાનું છે. પેજ લેઆઉટમાં જવાનું, પેજની સાઇઝ જે તમારે રાખવી હોય તે રાખી લેવાની. ત્યારબાદ એનો જે લેન્ડસ્કેપ છે કે પોર્ટ્રેટ છે તે બેમાંથી જે રાખવું હોય તે રાખી લેવાનું. ત્યારબાદ ફાઇલનું માર્જિન આપી દેવાનું, પ્રિન્ટ એરિયા સેટ કરી લેવાનો. આટલું થઈ જાય પછી આ ફાઇલને આ શીટને ફાઇલ ઉપર ક્લિક કરવાનું. ફાઇલ ઉપર ક્લિક થઈ જાય એટલે જો એક ઓપ્શન આવે છે એક્સપોર્ટ. એક્સપોર્ટ ઓપ્શન ઉપર ક્લિક કરો એટલે આવી રીતે બે ઓપ્શન ખુલશે. એમાં પહેલું ઓપ્શન છે ક્રિએટ પીડીએફ. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જો તમને પીડીએફ બનાવવા માટેનું એક ઓપ્શન આપી દેશે, ત્યાં ક્લિક કરવાનું. ત્યાં ક્લિક થઈ જાય એટલે હવે તમારે જે જગ્યાએ પીડીએફને સેવ કરવી છે એ જગ્યાનો પાથ એટલે કે જે જગ્યાએ તમારે પીડીએફ સેવ કરવી છે એ જગ્યા અત્યારે ખુલ્લી રાખવાની. તો હું અત્યારે ડેસ્કટોપ ઉપર આવી જાઉં છું. ત્યારબાદ અહીં જો ફાઇલનું નામ છે ત્યાં તમારે જે ફાઇલ પીડીએફ જે નામે સેવ કરવી હોય એનું નામ આપી દેવાનું. હું અત્યારે એબીસી આપું છું. ત્યાર પછી સેવ ટાઈપ, તો એમાં ઓલરેડી આપણે પીડીએફ જ રાખવાની છે. ત્યારબાદ પબ્લિશ ઉપર ક્લિક કરી દઈએ એટલે ઓટોમેટિક છે પીડીએફ આપણી કમ્પ્લીટ થઈ અને જો ઓપન થઈ જશે. અથવા તો જો ન ઓપન થાય તો આ એક્સેલને મિનિમાઇઝ કરી આપણે જે જગ્યાએ સેવ કરી છે અહીંયા ડેસ્કટોપ ઉપર એની પર ડબલ ક્લિક કરીને પણ તમે પીડીએફ ફાઇલ જોઈ શકો છો. થેન્ક યુ.